Hi friends, I'm Naresh Prajapati and you are watching one of your favorite channels, VIP Academy. Guys, today I'm gonna teach you some useful verbs and their antonyms. Yes. દોસ્તો ગુજરાતીમાં આપણે વિરુદ્ધાર્થી શબ્દો કહીએ છીએ અને ઇંગ્લિશમાં ઓપોઝિટ વર્ડ્સ યા તો એન્ટોનિમ્સ એ તે કહેવામાં આવે છે. સો લેટ્સ લર્ન નાઉ. ટુ અરાઈવ મીન્સ આવી પહોંચવું. તો આનો ઓપોઝિટ શું થશે? ઓકે, સેકન્ડ છે ટુ પ્લીઝ. ગાઈઝ, પ્લીઝ એટલે મહેરબાની કરીને, રાઈટ? બટ ગાઈઝ, પ્લીઝનો બીજો મિનિંગ એઝ અ વર્બ ક્રિયાપદ તરીકે પ્લીઝનો બીજો મિનિંગ છે પુશ કરવું. ઓકે, તો એનું ઓપોઝિટ શું થાય છે એ પણ શીખીશું. એન્ડ થર્ડ વન ઇઝ હોપ, આશા રાખવી. ઓકે, આશા અમર છે એવું તમે સાંભળ્યું હશે. એનીવે ટુ હોપ, તો આનું ઓપોઝિટ શું થાય? દોસ્તો આવા ઘણા બધા વર્બ્સ છે, આપણે વર્બ્સ પણ શીખીશું અને તેના ઓપોઝિટ વર્બ્સ પણ શીખવાના છીએ. એન્ડ યસ ફ્રેન્ડ્સ, આ વિડીયો પૂરો થયેલ એન્ડમાં એક નાની ટેસ્ટ પણ આપણે રાખીશું, જેથી તમે આ વિડીયો જોયો છે તો એનો કેટલો તમને ફાયદો થયો એ પણ ચેક કરીશું. ઓકે, સો લેટ ગેટ સ્ટાર્ટેડ. નંબર 1, ટુ ગો મીન્સ જવું, ઇટ્સ ઓપોઝિટ ટુ કમ મીન્સ આવવું. નેક્સ્ટ, ટુ બાય મીન્સ ખરીદવું, ઇટ્સ ઓપોઝિટ ટુ સેલ મીન્સ વેચવું. નેક્સ્ટ, ટુ શટ, SHUT, ટુ શટ મીન્સ બંધ કરવું, ઇટ્સ ઓપોઝિટ ટુ ઓપન મીન્સ ખોલવું. દોસ્તો તમે શટર શબ્દ સાંભળ્યો છે, રાઈટ? શટર, તો શટ ઉપરથી શટર તમને ઇઝીલી યાદ રહેશે. નેક્સ્ટ, ટુ પુલ મીન્સ ખેંચવું, ઓપોઝિટ ટુ પુશ મીન્સ ધકેલવું. ગાઈઝ, કોઈ શોરૂમમાં તમે એન્ટ્રી લો છો ને તો ત્યાં પુશ કે પુલ એવું એક નાનું સ્ટીકર કે એવું કંઈક હોય છે, રાઈટ? તો એ રીતે છે. નેક્સ્ટ, ટુ ગેઇન મીન્સ લાભ મેળવવો, એન્ડ ઇટ્સ ઓપોઝિટ ટુ લૂઝ, LOSE, લૂઝ મીન્સ ખોવું. હવે ફ્રેન્ડ્સ અહીંયા યાદ રાખવાનું છે કે લૂઝના સ્પેલિંગમાં LOSE આવશે, LOOSE એક ડિફરન્ટ છે, એનો મિનિંગ ઢીલું થાય છે. ઓકે, નેક્સ્ટ, ટુ વિન મીન્સ જીતવું, ઇટ્સ ઓપોઝિટ ટુ લૂઝ, LOSE, લૂઝ મીન્સ હારવું. તો અહીંયા લૂઝનો એક બીજો મિનિંગ અહીંયા શીખી લીધો આપણે. નેક્સ્ટ, ટુ બોરો, BORROW, ટુ બોરો મીન્સ ઉછીનું લેવું, અને એનું ઓપોઝિટ છે ટુ લેન્ડ, LEND, ટુ લેન્ડ મીન્સ ઉછીનું આપવું. નેક્સ્ટ, ટુ પાસ, PASS, ટુ પાસ મીન્સ પાસ થવું, ઇટ્સ ઓપોઝિટ ટુ ફેલ, FAIL, ફેલ મીન્સ નિષ્ફળ જવું પણ થાય અને નાપાસ થવું પણ થાય છે. નેક્સ્ટ, ટુ બિગિન, BEGIN, ટુ બિગિન મીન્સ શરૂ કરવું, ટુ એન્ડ, END, એન્ડ મીન્સ અંત આણવો, અંત લાવવું. નેક્સ્ટ, ટુ ફોલ, FALL, ટુ ફોલ મીન્સ પડવું પણ થાય, પાડવું પણ થાય, ઇટ્સ ઓપોઝિટ ટુ રાઇઝ મીન્સ ચઢવું. યુ નો ગાઈઝ, રાઇઝ એન્ડ ફોલ ઓફ ધી એમ્પેરર્સ એટલે કે રાજાઓની લાઈફનું ચડાવ અને ઉતરની વાત છે. નેક્સ્ટ, ટુ રાઇઝનો બીજો મિનિંગ છે ટુ રાઇઝ મીન્સ ઉગવું, અને એનું ઓપોઝિટ ટુ સેટ મીન્સ આથમવું થાય છે. નેક્સ્ટ, ટુ લવ મીન્સ પ્રેમ કરવો, ઇટ્સ ઓપોઝિટ ટુ હેટ, HATE, ટુ હેટ મીન્સ નફરત કરવી. નેક્સ્ટ, ટુ હોપ મીન્સ આશા રાખવી, ઇટ્સ ઓપોઝિટ ટુ ડિસ્પેર મીન્સ આશા છોડવી. નેક્સ્ટ, ટુ રિમેમ્બર મીન્સ યાદ રાખવું, ઇટ્સ ઓપોઝિટ ટુ ફોરગેટ મીન્સ ભૂલી જવું. નેક્સ્ટ, ટુ સ્ટાર્ટ મીન્સ ઉપડવું, એન્ડ ઇટ્સ ઓપોઝિટ ટુ સ્ટોપ મીન્સ અટકવું. યુ નો વી સે કે સ્ટાર્ટ ના, હવે તમે ઉપડો શરૂ કરો એ સેન્સમાં છે. નેક્સ્ટ, ટુ સ્ટોપ મીન્સ બંધ થવું, ઇટ્સ ઓપોઝિટ ટુ કન્ટિન્યુ મીન્સ ચાલુ રાખવું. ઓકે, આપણે ઘણી વખત કહીએ છીએ સ્ટોપ નાઉ કન્ટિન્યુ, લાઈક ડેટ. નેક્સ્ટ, ટુ અરાઈવ મીન્સ આવી પહોંચવું, એન્ડ ઇટ્સ ઓપોઝિટ ટુ ડિપાર્ટ મીન્સ ઉપડવું. ફોર એક્ઝામ્પલ, તમે ટ્રેનનું કે પ્લેનમાં આવું સાંભળ્યું હશે ને, અરાઇવલ એન્ડ ડિપાર્ચર, તો એ બંને વર્ડ્સ આના ઉપરથી બનેલા છે. નેક્સ્ટ, ટુ લીવ, LIVE, ટુ લીવ મીન્સ જીવવું, ઇટ્સ ઓપોઝિટ ટુ ડાઈ મીન્સ મરી જવું. નેક્સ્ટ, ટુ સ્વિમ મીન્સ તરવું, ઇટ્સ ઓપોઝિટ ટુ ડ્રોન, DROWN, ટુ ડ્રોન મીન્સ ડૂબવું. નેક્સ્ટ, ટુ ક્રિએટ મીન્સ સર્જન કરવું, ઇટ્સ ઓપોઝિટ ટુ ડિસ્ટ્રોય મીન્સ વિનાશ કરવો. નેક્સ્ટ, ટુ ઓબે મીન્સ પાલન કરવું, આજ્ઞા પાલન કરવું, ઇટ્સ ઓપોઝિટ ટુ ડિસઓબે મીન્સ અનાદર કરવો, આજ્ઞાનું પાલન ન કરવું. નેક્સ્ટ,
ટુ પ્રિઝર્વ મીન્સ સાચવવું. ઇટ્સ ઓપોઝિટ ટુ ડિસ્ટ્રોય મીન્સ વિનાશ કરવો, નાશ કરવો. નેક્સ્ટ ટુ અફર્મ મીન્સ ભારપૂર્વક કહેવું. ઇટ્સ ઓપોઝિટ ટુ ડિનાય મીન્સ નકારવું. ગાઈસ, તમે હકારાત્મક વાક્ય સાંભળ્યું હશે તો એને ઇંગ્લિશમાં પોઝિટિવ સેન્ટેન્સ નહીં પણ એફર્મેટિવ સેન્ટેન્સ કહેવાય છે. તો અહીંયા ભારપૂર્વક મીન્સ ભારપૂર્વક હા એ સેન્સમાં છે. નેક્સ્ટ ટુ બ્લેસ મીન્સ આશીર્વાદ આપવા. ઇટ્સ ઓપોઝિટ ટુ કર્સ મીન્સ શાપ આપવો. કર્સ એવું આખું નહીં બોલીએ, ટુ કર્સ મીન્સ શાપ આપવો. નેક્સ્ટ ટુ એક્સેપ્ટ મીન્સ સ્વીકારવું. ઇટ્સ ઓપોઝિટ ટુ રિજેક્ટ મીન્સ અસ્વીકાર કરવો. નેક્સ્ટ ટુ ફીડ ફીડ મીન્સ ખવડાવવું. ઇટ્સ ઓપોઝિટ ટુ સ્ટાર્વ મીન્સ ભૂખે મારવું. ભૂખે મારવું. નેક્સ્ટ ટુ એસેન્ડ મીન્સ ઉપર ચડવું. ઇટ્સ ઓપોઝિટ ટુ ડિસેન્ડ મીન્સ નીચે ઉતરવું. ફ્રેન્ડ્સ, શેર બજારમાં ઉપર જાય ને તો એસેન્ડ અને નીચે તો ડિસેન્ડ એ સેન્સમાં છે. નેક્સ્ટ ટુ ઇન્ક્રીઝ મીન્સ વધવું પણ થાય, વધારવું. ઇટ્સ ઓપોઝિટ ટુ ડિક્રીઝ મીન્સ ઘટવું કે ઘટાડવું. નેક્સ્ટ ટુ અગ્રી મીન્સ સહમત થવું. ઇટ્સ ઓપોઝિટ ટુ ડિસઅગ્રી મીન્સ અસહમત થવું. નેક્સ્ટ ટુ અપિયર મીન્સ દેખાવું. એન્ડ ઇટ્સ ઓપોઝિટ ટુ ડિસઅપિયર મીન્સ અદ્રશ્ય થવું. જાદુના ખેલમાં ઘણી વસ્તુ ડિસઅપિયર થાય છે, અદ્રશ્ય થાય છે. નેક્સ્ટ ટુ અપ્રૂવ મીન્સ પસંદ થવું પણ થશે અને માન્ય થવું એ સેન્સ પણ છે, માન્ય કરવું એવો સેન્સ છે. અને ટુ ડિસઅપ્રૂવ મીન્સ અમાન્ય કરવું, ન પસંદગી કરવી. નેક્સ્ટ ટુ પ્લીઝ. ગાઈઝ, પ્લીઝનો એકલો મિનિંગ છે મહેરબાની કરીને, બટ એઝ અ વર્બ ક્રિયાપદ તરીકે ટુ પ્લીઝ મીન્સ ખુશ કરવું. એન્ડ ઇટ્સ ઓપોઝિટ ટુ ડિસપ્લીઝ મીન્સ નાખુશ કરવું, નારાજ કરવું. નેક્સ્ટ ટુ એન્કરેજ મીન્સ ઉત્તેજન આપવું. ઇટ્સ ઓપોઝિટ ટુ ડિસ્કરેજ મીન્સ નિરુત્સાહી કરવું. નેક્સ્ટ ટુ લાઇક મીન્સ ગમવું, પસંદ કરવું. ટુ ડિસલાઇક મીન્સ અણગમો વ્યક્ત કરવો, ન ગમાડવું. એન્ડ લાસ્ટ ટુ સેવ મીન્સ બચાવવું. ઇટ્સ ઓપોઝિટ ટુ વેસ્ટ મીન્સ વેડફવું. ઓકે ગાઈઝ, હવે આપણે ચેક કરીશું કે તમને 35માંથી કેટલા યાદ રહ્યા. હું તમને એક્ઝામ્પલ એમ કહું કે ટુ ગો તો તમારે સામે બોલવાનું છે ટુ કમ, અધરવાઇઝ તમે લખી પણ શકો છો. ઓકે, સો નંબર 1 ટુ ગો. હવે હું થોડી વાર 2-3 સેકન્ડ અટકીશ, ત્યાં સુધી તમારે વિચારવાનું છે, અધરવાઇઝ લખવાનું છે. સો વન્સ અગેન ટુ ગો. 1 2 3 4 5. ऑपोजिट टू कम, ऑफकोर्स आ तो इजी है. नंबर 2 टू बाय. चलो इसका ऑपोजिट सोचो. टू सेल, वेरी गुड. थर्ड टू शट, ऑपोजिट क्या होगा? टू ओपन. नेक्स्ट टू पुल, चलो इसका ऑपोजिट टू पुश, वेरी गुड. नेक्स्ट टू गेन, चलो इसका ऑपोजिट टू लूज, LOSE. नेक्स्ट टू विन, चलो इसका ऑपोजिट बिल्कुल इजी है दोस्तों, बोलो क्या होगा? टू लूज. नेक्स्ट टू बोरो, चलो आनु ऑपोजिट टू लेंड, वेरी गुड. नेक्स्ट टू पास, आनु तो बहुत इजी है, चलो शू थशे? टू फेल. नेक्स्ट टू बिगिन, चलो आनु शू थशे ऑपोजिट? ऑफकोर्स टू एंड. नेक्स्ट टू फॉल, ऑपोजिट क्या होगा? टू राइज. नेक्स्ट टू राइज, एनो ऑपोजिट ऑफकोर्स टू सेट. नेक्स्ट टू लव, ऑफकोर्स आ तो बहुत इजी है ने. ओके, टू हेट. नेक्स्ट टू होप, चलो आनो ऑपोजिट टू डिस्पेर, शू बोलाय छे? डिस्पेर. नेक्स्ट टू रिमेम्बर, चलो आनो ऑपोजिट टू फॉरगेट. नेक्स्ट टू स्टार्ट, आनो तो बहुत इजी है ने. टू स्टॉप. नेक्स्ट टू स्टॉप, चलो आनो ऑपोजिट टू कंटिन्यू. नेक्स्ट टू अराइव, चलो आनो ऑपोजिट शू थशे? टू डिपार्ट, वेरी गुड. नेक्स्ट टू लीव, चलो आनो ऑपोजिट टू डाई. नेक्स्ट टू स्विम, चलो आनो ऑपोजिट टू ड्रॉन, वेरी गुड. स्पेलिंग छे DROWN. नेक्स्ट टू क्रिएट, चलो ऑपोजिट टू डिस्ट्रॉय. नेक्स्ट टू ओबे, चलो आनो ऑपोजिट टू डिसओबे. नेक्स्ट टू प्रिजर्व, चलो इसका ऑपोजिट क्या होगा? टू डिस्ट्रॉय. नेक्स्ट टू फर्म, आनो ऑपोजिट
ऑफकोर्स टू डिनाई, DENY. नेक्स्ट टू ब्लेस, आनु ऑपोजिट टू कर्स. नेक्स्ट टू एक्सेप्ट, आनु ऑपोजिट टू रिजेक्ट. नेक्स्ट टू फीड, चलो आनु शू थशे ऑपोजिट? टू स्टार्व. नेक्स्ट टू एसेंड, चलो आनु ऑपोजिट टू डिसेंड. नेक्स्ट टू इंक्रीज, आनु तो बहुत इजी है दोस्तों, बोलो टू डिक्रीज. नेक्स्ट टू अग्री, आनु एकदम इजी है, टू डिसअग्री. नेक्स्ट टू अपीयर, चलो आनु ऑपोजिट टू डिसअपियर. नेक्स्ट टू अप्रूव, आनु ऑपोजिट टू डिसअप्रूव. नेक्स्ट टू प्लीज मीन्स खुश करવું, આનો ઓપોઝિટ ટુ ડિસપ્લીઝ. નેક્સ્ટ ટુ એન્કરેજ, આનું ઓપોઝિટ ટુ ડિસ્કરેજ. નેક્સ્ટ ટુ લાઇક, આનું ઓપોઝિટ ટુ ડિસલાઇક. એન્ડ લાસ્ટ ટુ સેવ, ઇટ્સ ઓપોઝિટ ઓફકોર્સ ટુ વેસ્ટ. સો હવે તમારે 35 માંથી કેટલા રાઈટ કેટલા સાચા પડ્યા છે એ કોમેન્ટ બોક્સમાં લખવાનું છે. અને आई विश, હું ઈચ્છા રાખું કે દોસ્તો તમે કયા સિટીમાંથી કે કયા કન્ટ્રીમાંથી वीडियो જોઈ રહ્યા છો એ પણ લખશો તો મને બહુ જ ગમશે. दोस्तों हमारे वीडियोस देखने के लिए, आपकी ढेर सारी शुभकामनाओं के लिए, हमारे वीडियोस को शेयर करने के लिए तहे दिल से धन्यवाद. थैंक यू वेरी मच.